ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. વાડ પર સૂતેલી સઘળેલી લાશ હવે નીતરતી થાશે મેદાનમાં, નીતરતી થાશે મેદાનમાં. કવિ ધ્રુવ ભટ્ટની આ પંક્તિઓ ચોમાસાના વૈભવને આપણી સમક્ષ ખડું કરે છે. ચોમાસું આવતા જ સમગ્ર પ્રકૃતિ નવપલ્લવિત થઈ જાય છે. ચારેય કોર લીલોતરીનું સામ્રાજ્ય છવાઈ જાય છે. ત્યારે આવી જ મારી ચોમાસા વિશેની એક કવિતાને ચાલો આજે માણીએ. આ સુંદર મોસમના મનમોહક નજારાને બસ નિહાળ્યા કરવાનું મન થાય મને. આ ઝરમર વરસાદ અને ભીની માટીની સુગંધ સાદ કરી બોલાવે મને. મારા મનગમતા મોગરાની સુગંધ મહેકે છે, જાણે મોસમને શણગાર કરી. આ મીઠી સવાર અને ઠંડી પવનની લહેરકી હરખની હેલી લાવે ઘણી. મેઘ ધનુષ અને જોઈ મોરલા તને નિહાળ્યા કરવાનું મને મન થાય ઘણું. માણીને આ ક્ષણો ભીંજાવાનું મન થાય મને. સોળે કલાએ ખીલ્યું ચોમાસું લીલીછમ ધરા કરી. આ સુંદર મોસમના મનમોહક નજારાને જોઈને બસ નિહાળ્યા કરવાનું મન થાય મને. આ સુંદર મોસમના મનમોહક નજારાને જોઈને બસ નિહાળ્યા કરવાનું મન થાય. આશા રાખું છું ચોમાસા વિશેના મારા સ્પંદનો તમારા સ્પંદનો બન્યા જ હશે. ધન્યવાદ.